हेलो विद्यार्थी मित्रों, लास्ट वीडियो में एक्चुअली लास्ट लेक्चर में अपने एक्टिव बेसिस में सेंटेंसेस विथ टू ऑब्जेक्ट एटले के बे कर्म वाला वाक्य एवं वाक्य के जे वाक्य में बे कर्म आता हो एवं वाक्य ने अपने एक्टिव वॉइस में पेसिव वॉइस में रूपांतरित करता शीख्या एटले के એવા વાક્યોનું આપણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરણ શીખી ગયા લાસ્ટ વિડિયોમાં, એટલે કે લાસ્ટ લેક્ચરમાં. થોડું એમને રિવાઇઝ કરી લઈએ કે ભાઈ આ જે બે કર્મવાળા વાક્યો છે, એટલે કે સેન્ટેન્સીસ વિથ ટુ ઓબ્જેક્ટ, આ બે કર્મવાળા વાક્યોનું હાઉ ટુ ચેન્જ ઇટ ટુ પેસિવ. તો કે ભાઈ કોને અને શું વડે, બંને વડે પ્રશ્ન પૂછતા તમને જવાબ મળે. જો એક કર્મવાળું વાક્ય હોય ને તો તમને બે માંથી કોઈ પણ એકથી જ જવાબ મળે. આમાં તમે વાક્યમાં વોટ થી કરતાને પ્રશ્ન પૂછો ને તોય જવાબ મળશે. તમે હુ એટલે કે વોમ, કોને એવું કરીને કરતાને ની મદદથી, ક્રિયાપદની મદદથી કરતાને આપણે પ્રશ્ન પૂછીએ તો પણ તમને જવાબ મળશે. તો હવે બે કર્મવાળા વાક્યો બે રીતેથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત થાય. ખાલી ટૂંકું કે ભાઈ એકમાં ટુ મૂકવાનું ને એકમાં ટુ નથી મૂકવાનું. બે રીતમાંથી એક રીત એવી કે જેમાં ટુ મૂકવાનું અને એક રીત એવી કે જેમાં ટુ નથી મૂકવાનું. હવે કેમાં ટુ મૂકવાનું કેમાં નથી મૂકવાનું એ આપણે આગળ ભણી ચૂક્યા છીએ, એટલે એમાં આપણે બહુ ડીપમાં ન જતા. આજે આપણે વાત કરવાના છીએ સેન્ટેન્સીસ વિથ હુ. જો આપણે આગળ ભણ્યા ને ત્યારે પ્રશ્નાર્થ વાક્યો ભણ્યા આપણે, પણ એમાં એ જેટલા સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ ને સાદો ભવિષ્યકાળ ત્રણેયમાં પ્રશ્નાર્થ વાક્યોનો આપણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતર કરતા શીખ્યા. પછી ડબલ્યુએચ વાળા વાક્યોમાં વાય, વે, વે આ વાક્યોનો એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં આપણે રૂપાંતર કરતા શીખ્યા. પણ વુ વાળા વાક્યો કે આવ્યા જ નહીં અત્યાર સુધી આપણે, કે ભાઈ વુ વાળા વાક્યો હોય તો એવા વાક્યોને આપણે એક પણ વખત બોર્ડ ઉપર લખ્યું જ નથી એમનું પેસિવ વોઇસમાં કઈ રીતે રૂપાંતર થાય. કેમ? કે ભાઈ આવા પ્રકારના વાક્યોનું એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરણ અલગ રીતે થાય છે. એમને વાક્યને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ચેન્જ કરવા માટેની રીત અલગ છે થોડી. હવે આવું શા માટે? આ બીજા બધા વાક્યો પ્રશ્નાર્થ વાક્યો તો આપણે બદલી નાખતા, કેમ કે એમાં ખાલી એક ડબલ્યુ એચ શબ્દ જ આવતો. તો હુ વાળા વાક્યો છે અલગ શા માટે? આપણે એમની પહેલા વાત કરીએ તો હુ વાળા વાક્યો છે એ અલગ રીતેથી એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં એટલા માટે બદલે છે કે માનો કે મેં કોઈ વાક્ય લખ્યું, દાખલા તરીકે હું એમ કહું, મારે એમ પૂછવું છે કે ભાઈ હુ ઇઝ, સોરી સ્પેલિંગ મિસ્ટેક, માય મિસ્ટેક. મારે એમ કેવું છે કે હુ ઇઝ એન હુ ઇઝ, આપણે સરળ અને સાદું નહીં રાખીશું, મજા આવે. હુ ઇઝ પીઝા, હુ ઇઝ પીઝા, એવું મેં વાક્ય લખ્યું. હવે આ વાક્યમાં જો પ્રશ્નાર્થ વાક્ય છે, હુથી શરૂ થતા વાક્યો હંમેશા પ્રશ્નાર્થ જ હોય. હવે આ વાક્યમાં એક વસ્તુ ક્લિયર છે કે ભાઈ આ વાક્યમાં હુથી તમે જે વાક્યમાં પ્રશ્ન પૂછો ને એ હુથી પ્રશ્ન આપણે ત્યારે જ પૂછીએ જો વાક્યમાં કરતા કોને આપણે જાણવું હોય. દાખલા તરીકે હું તમને એમ પૂછું, હુ ટીચીસ યુ ઇંગ્લિશ, તમને કોણ ઇંગ્લિશ શીખવે છે? તો શીખવનાર વ્યક્તિ કોણ એ તમારે જાણવું છે, વાક્યમાં કરતા કોણ એ તમારે જાણવું છે. તો એમના માટે હું પ્રશ્ન પૂછું કરતા જાણવા માટે. એટલા માટે આવા વાક્યો છે એમાં કરતા હોતો નથી, આ કરતા વગરનું વાક્ય છે. હવે આપણે વાક્યને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરવાની સૌ પ્રથમ જરૂરિયાત શું, પેલો જ નિયમ શું? તો કે ભાઈ કરતા કર્મનું સ્થાન બદલે. આ વાક્યમાં તો કરતા છે જ નહીં, તો વાક્યમાં કરતા નથી તો આવું વાક્ય છે એમને આપણે કઈ રીતે પેસિવમાં ચેન્જ કરવું? તો કે ભાઈ એમના માટે નિયમ છે અથવા તો એમના માટેનો રૂલ છે
કે ભાઈ આવા વાક્યને કઈ રીતેથી પેસિવ વોઇસમાં ચેન્જ કરવા. પહેલા આપણે વાક્ય રચનાની વાત કરીએ. આ વાક્ય એક આપણું અહીં લખેલું છે. પહેલા આપણે વાક્ય રચનાની વાત કરીએ. જો એક્ટિવ વોઇસનું હું વાળું વાક્ય હોય, એક્ટિવ વોઇસનું, તો એમની વાક્ય રચના છે એ એક્ટિવ વોઇસની આ રીતની હશે. હું વાળા વાક્યની, વાક્યની શરૂઆતમાં હું, આપણે હમણાં વાક્ય લખ્યું તો એ રીતે વાક્યની શરૂઆતમાં વો પ્લસ ક્રિયાપદ. વાક્યનો જે કાળ હશે મુજબ ટુ બી ના રૂપ સાથે, અથવા તો સાદા કાળનું વાક્ય હોય તો માત્ર ક્રિયાપદ. હમણાં આપણે લખ્યું તે રીતે ક્રિયાપદ પ્લસ કર્મ. જો વાક્યની અંદર અન્ય શબ્દ હોય તો ઠીક છે, નહીં તો ડાયરેક્ટ પ્રશ્ન ચિહ્ન. એટલે જો આમાં વાક્યની વાક્ય રચનામાં જ કંઈક કરતા આવતો નથી. જો ભૂ ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન વાક્યમાં વાક્ય રચનામાં જ કરતા નથી કે. પછી આ એક્ટિવ વોઇસથી આપણે વાત કરી, બરાબર. તો હમણાં આપણે વાક્ય લખ્યું, તેમને જો અહીં લખીએ તો ભૂ ક્રિયાપદ ઇઝ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. હુ એટલે હંમેશા કરતા ત્રીજો પુરુષ એક વચન જ થાય. વુ ઇટ સાદા વર્તમાન કાળમાં આપણે લખ્યું છે એટલે એસ લગાડ્યો. વુ ઇટ કર્મ પીઝા અન્ય શબ્દો નથી એટલે વાક્યના અંતે પ્રશ્ન ચિહ્ન. હવે આ વાક્યને જો આપણે પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરીએ છીએ, એટલે કે જો આ વાક્યને આપણે પેસિવ વોઇસમાં લઈ જઈએ, તો આ વાક્યનું પેસિવ વોઇસમાં રૂપાંતરણ આ રીતેથી થશે. એટલે આપણે એમને પહેલા વાક્ય રચના જોઈ લઈએ કે ભાઈ આવા પ્રકારના વાક્યો છે એમને જો આપણે પેસિવ વોઇસમાં ચેન્જ કરીએ છીએ, તો એમની પેસિવ વોઇસની વાક્ય રચના છે આ રીતેથી રહેશે. પહેલાં તો કરતા નથી એટલે કરતા અને કર્મ આ બંનેના સ્થાન બદલાવાનો કોઈ પ્રશ્ન જ નથી. એટલે હું છે ને એમની કર્મ વિભક્તિ એને મૂકી દેવાય. બાય લગાડી, સોરી, બાય હું એમ લગાડી દેવાનું. આગળ બાય મૂકી દેવાય, બાય હું પ્લસ પછી શું મૂકવાનું, તો કે ભાઈ સહાયક ક્રિયાપદ. આપણે જે કાળનું વાક્ય માનો કે સાદા વર્તમાન કાળ પાંચ ખાલી હું વાળા વાક્યો ના આવે, હું વાળા વાક્યો તો બધા કાળમાં આવશે. તો બાય હું પછી વાક્ય જે કાળનું હોય ને નિયમ મુજબ જ આપણા વાક્યને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ચેન્જ કરવાના જે નિયમો છે એ નિયમ મુજબ સહાયક ક્રિયાપદ. વાક્ય જે કાળનું હોય એમનું યોગ્ય સહાયકારક ક્રિયાપદ પ્લસ પછી શું મૂકવાનું છે, તો કે ભાઈ કર્મ એમનું સ્થાન એમને એમ જો ક્યાંય આપણે બદલ્યું જ નથી, ખાલી સહાયકારક ક્રિયાપદ મૂક્યું છે. પછી કર્મ મૂકવામાં આવશે. પછી જો વાક્યની અંદર અન્ય શબ્દો હોય તો એ પ્રમાણે અન્ય શબ્દો, નહીતર V3, બરાબર, નહીતર V3 PV પ્રમાણે, એટલે ડાયરેક્ટ ક્રિયાપદનું રૂપ, એટલે કે V3 મૂકવામાં આવશે. હવે આ વાક્ય અહીંયા આપણે આપ્યું છે, આ એક્ટિવ વોઇસની વાક્ય રચના, આ પેસિવ વોઇસની વાક્ય રચના. એક્ટિવ વોઇસનું વાક્ય નાઉ, આ જે વાક્ય છે એમને હવે આપણે વાક્ય રચના મુજબ પેસિવમાં ચેન્જ કરીએ, તો અહીંયા વાક્યના અંતે પ્રશ્ન ચિહ્ન, અન્ય શબ્દો ન હોય તો મૂકી વાક્યને આપણે પેસિવ વોઇસમાં ચેન્જ કરીએ, તો હું આપ્યું છે એટલે આંખો બંધ કરીને મૂકી દેવાનું, બાય હું. પછી તો કે ભાઈ વાક્યના કાળ મુજબ સહાયક ક્રિયાપદ, ક્યાં કાળનું વાક્ય છે સાહેબ, ક્રિયાપદ ને એસ લાગ્યો, સાદો વર્તમાન કાળ, તો હું આપણને ઈટ આપ્યું છે. હું પછીથી આપણે ઈટ આપ્યું છે, તો ઈટ નો V3 ઈટન, EATEN ઈટન. હું બાય હોમ, સોરી ફરીથી મારી ભૂલ છે, બાય હોમ પછીથી સ
सहायक क्रिया पद साधा वर्तमान काल वाक्य आप भूल गया मुकवानु इज बाय होम इज पछी वे थ्री ईटन बाय होम इज ईटन पछी कर्म तो बीजा वाक्य ने अंते बाय होम इज ईटन बाय होम इज सॉरी वे थ्री लास्ट बराबर बाय होम इज कर्म पिज्जा अने पछी छेले वेथी ईटन बाय होम इज पिज्जा ईटन भूलू बाय होम पछी वाक्यना कारणे जे सहाय फरीथी मारी भूल थई ती बोर्ड ऊपर लखवामां एटला माटे फरीथी बाय होम पछी वाक्यना कारणे मुजब सहायकारक क्रियापद नो रूप पछी कर्म અને વાક્યના અંતે મેં હમણાં જો ભૂલ કરી હતી ક્રિયાપદ તરત જ લખી નાખેલું ટુ બી પછી ભૂલ ન થાય પિઝા એટલે કે કર્મ અને વાક્યના અંતે વીટી ક્રિયાપદનું ત્રીજું રૂપ ભૂત કૃદંતનું રૂપ મૂકવામાં આવશે એટલે આવા વાક્યો જ્યારે આપણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરીએ છીએ હુંવાળા વાક્યો ત્યારે ખાસ યાદ રાખવાનું કે વીટી ક્રિયાપદનું રૂપ છે ને છેલ્લે મૂકાશે ક્લિયર છે વધારે વાક્યોની આપણે જરા પ્રેક્ટિસ કરીએ થોડા વધારે વાક્યો જોઈએ બીજું વાક્ય Who can count the stars? Who can count the stars? Star नहीं, stars. Who can count the stars? આ વાક્ય લખ્યું છે હુ વાળું વાક્ય છે આપણે જો આ વાક્યને પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરીએ તો સૌ પ્રથમ હુ આપ્યું છે એમનું બાય હુમ મૂકી દેવામાં આવશે એટલે બાય હુમ પછી વાક્યના કાળ મુજબ યોગ્ય સહાયક ક્રિયાપદ સ્વરૂપ અહીંયા આપણે કેન આપ્યું છે તો મોડેલ ઓક્ઝિલરીઝ વાળું વાક્ય થયું ને મોડેલ ઓક્ઝિલરીઝ વાળું વાક્ય થયું શેલ વિલ શુડ વુડ કેન કુડ મે અને માઇટ તો મોડેલ ઓક્ઝિલરીઝ વાળા વાક્યો છે સાદા ભવિષ્યકાળની જેમ જ એટલે કે સાદા ભવિષ્યકાળના વાક્યો જે રીતેથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત થાય એ જ રીતેથી આ વાક્ય પણ રૂપાંતરિત થાય એટલે બાય હુમ કેન પછી કર્મ ધ સ્ટાર બી કાઉન્ટ નો વે થ્રી કાઉન્ટેડ વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન બાય હોમ કેન ધ સ્ટાર બી કાઉન્ટેડ આ બી અને વી થ્રી ભેગું જ રહીને હંમેશા એટલે ખાલી કે નહીં મૂકવાનું બી કાઉન્ટેડ એટલે કે બી સાથે વી થ્રી નું રૂપ છે એ વાક્યના અંતે કે આપણે લાસ્ટમાં મૂકવાનું થાય બરાબર એટલે કે લાસ્ટમાં આવશે ક્લિયર છે એટલે કે એઝ ધેટ ક્લિયર ત્રીજું વાક્ય જોઈએ આપણે હુ વિલ સિંગ અ સોંગ કોણ એ ગીત ગાશે સાદા ભવિષ્યકાળનું વાક્ય સાદો ભવિષ્યકાળ હુ વિલ સિંગ અ સોંગ કોણ એક ગીત ગાશે ના વાક્યને આપણે એક્ટિવ વોઇસમાં છે વાક્યને આપણે પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરીએ તો હુ વિલ સિંગ અ સોંગ ના પેસિવ વોઇસમાં લઈ જઈએ તો પેલા હુ આપ્યું છે એટલે બાય હુમ વિલ હુ આપ્યું છે એટલે બાય હુમ
પછી વાક્યના કાળ મુજબ સહાયક ક્રિયાપદ નો રૂપ તો બાય વોમ બેલ પછી કર્મ અસોંગ સી આપ્યું છે પણ ભવિષ્ય કાળ છે બી સંગ બાય વોમ વિલ અ સોંગ બી સંગ કોના દ્વારા એક ગીત ગાવામાં આવશે અથવા કોણ એક ગીત ગાશે કોના દ્વારા એક ગીત ગવાશે વાક્યનું પેસિવ વોઇસમાં રૂપાંતરણ બરોબર એક્ટિવમાંથી પેસિવ તો આ રીતેથી ભવિષ્યકાળના વાક્યો હોય પછી વાક્ય કોઈ પણ કાળનું છે એમનાથી ડઝન્ટ મેટર એમનાથી કંઈ આપણે એટલો બધો ફેર નહીં પડે જો દાખલા તરીકે ભૂતકાળનું વાક્ય હોય તો ભૂતકાળનું વાક્ય છે આ રીતેથી હશે ફોર એક્ઝામ્પલ માની લો કે વાક્ય છે એ સિમ્પલ પાસ્ટ વાક્ય સાદા ભૂતકાળનું છે તો સાદા ભૂતકાળનું વાક્ય આ રીતેથી હશે આપણે લખીએ છીએ ચોથું વાક્ય હુ વિઝિટેડ ધ ઝૂ ઝૂ એટલે પેલું અહીંયા પ્રાણી સંગ્રહાલય બરોબર તો વિઝિટેડ સાદા ભૂતકાળ છે તો આવા વાક્યોનો આપણે પેસિવ વોઇસમાં આ પ્રકારના વાક્યોનું જો આપણે પેસિવ વોઇસમાં રૂપાંતરણ કરીએ છીએ આવા વાક્યોને પેસિવમાં આપણે ચેન્જ કરીએ છીએ તો હું આપ્યું છે એમનું પહેલાં માય હું પછી વાક્ય ભૂતકાળનું છે એટલે વોઝ પછી કર્મ બાય હુમ વોઝ ધ ઝૂ અને વિઝિટનું વીથી વિઝિટેડ વી ટુનું વીથી સરખા થાય બાય હુમ વોઝ ધ ઝૂ વિઝિટેડ વાક્યમાં અન્ય શબ્દ હોય કે લાસ્ટ વીક કે યસ્ટરડે વગેરે વગેરે તો એ અન્ય શબ્દ વાક્યના અંતે મૂકાય ત્યાર પછી પ્રશ્નાર્થી મૂકવામાં આવે એટલે જો ભૂવાળા વાક્યો હોય તો ભૂવાળા વાક્યો છે એમનું પેસિવ વોઇસમાં રૂપાંતરણ એટલે કે આવા વાક્યો છે એ પેસિવ વોઇસમાં આ રીતેથી બદલશે બરાબર પછી એમાંનો હજી એક વાક્ય આપણે જોઈએ દાખલા તરીકે હું ભૂતકાળનું વાક્ય જોઈએ ગેવ ધીસ બુક પેસ્ટીમાં ચેન્જ કરીએ તો હવે બહુ સરળ એટલા બધા વાક્યો જોયા પછી ઉદાહરણો જોયા પછી હવે આપણે સરળ હું આપ્યું છે એટલે બાય ગોમ પછી ગેવ તો વી ટુ સાદો ભૂતકાળ છે તો બાય હુ બાય હુમ વોઝ કર્મ ધીસ બુક બાય હુમ વોઝ ધીસ બુક ગીવન તો વાક્ય બહુ સરળતાથી આ રીતેથી રૂપાંતરિત થઈ જશે માનો કે તમને કંઈ જ યાદ નથી રહેતું તો માત્ર વાક્ય રચના યાદ રાખો વાક્ય રચનાઓ યાદ રાખશો ને ખાલી તો પણ વાક્યોનું એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરણ આપને પરફેક્ટ એ યાદ રહેશે કે ભાઈ વુ પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ પ્લસ પ્રશ્ના ચિહ્ન એક્ટિવ વોઇસ પેસિવ વોઇસમાં બાય હોમ પ્લસ સહાયક ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ વીથી પ્લસ અન્ય શબ્દ વાક્યની અંદર હોય તો આ રીતેથી માત્ર જો આપણે ખાલી વાક્ય રચનાઓ યાદ રાખશું તો વાક્ય રચનાઓથી પણ હુંવાળા વાક્યો છે એ હુંવાળા વાક્યોને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરતા આપણને આવડશે આટલું યાદ રાખશું તો પણ થોડું આવા પ્રકારના વાક્યો છે વિદ્યાર્થી મિત્રો એ આવા પ્રકારના વાક્યોને જ્યારે આપણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ચેન્જ કરીએ છીએ અથવા તો આવા પ્રકારના વાક્યોને જ્યારે આપણે રૂપાંતરિત કરીએ છીએ ત્યારે આવા પ્રકારના વાક્યોમાં થોડું કોન્સન્ટ્રેટ થોડું ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે નહીં તો જો હમણાં મારાથી બોર્ડ ઉપર ભૂલ થઈ વાક્ય લખવામાં એ રીતેથી વાક્ય આપણે પેપરમાં લખીએ ત્યારે આપણે એવું લાગતું એક નામે બરાબર
પેસિવ વોઇસ માં રૂપાંતરિત કરી દીધું છે, પણ આવા પ્રકારના વાક્યો છે એને પેસિવ વોઇસ માં રૂપાંતરિત કરવામાં થોડી ભૂલ થવાની શક્યતા છે, એટલે થોડું ધ્યાન કેન્દ્રિત કરવું, અથવા તો લખતા હોય ત્યારે નાની નાની બાબતો છે એ નાની નાની બાબતોને થોડું આપણે ધ્યાન ઉપર લેવી એ જરૂરી બને છે. બરાબર છે? એઝ અ ક્લિયર? તો હુંવાળા વાક્યો છે એ હુંવાળા વાક્યોનું પેસિવ વોઇસમાં રૂપાંતરણ આવી રીતેથી કરવામાં આવે છે. ક્લિયર છે? હવે આપણે સૌ પ્રથમ બે કર્મવાળા વાક્યો છે એ બે કર્મવાળા વાક્યોને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરતા શીખ્યા. ત્યારબાદ ભૂવાળા વાક્યો છે એમને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરતા શીખ્યા. હવે આપણે વોટવાળા વાક્યો, જો હુંવાળા વાક્યોમાં શું હોય તો કે કરતા ન હોય, વાક્ય એક્ટિવ વોઇસનું જે આપણે વાક્ય આપ્યું છે એમનો કરતા કોણ એ જાણવા માટે જ તો આપણે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય. એટલે હુંવાળા વાક્યો છે એમાં કરતા જ ન હોય અને એ વાક્યને આપણે પેસિવ વોઇસમાં રૂપાંતરિત કરવાનું હોય છે. હવે આપણે શીખવાના છે વોટવાળા વાક્યો, કેમ કે વોટવાળા વાક્યો છે એ પણ પોતાની રીતે હુંવાળા વાક્યોની જેમ જ આપણે આગળ શીખ્યા હતા. જો વોટથી પ્રશ્ન પૂછવામાં આવે ને ત્યારે વાક્ય કર્મ ન હોય, કેમ કે કર્મ જાણવા માટે તો પ્રશ્ન પૂછવામાં આવે છે. એટલે તો વોટથી બનતા વાક્યો છે અથવા તો વોટવાળા વાક્યો છે એમને પણ હુની હુંવાળા વાક્યો છે એમાં જેમ કરતા નથી એમ વોટવાળા વાક્યો છે એમાં કર્મ નથી. અને આપણે વાક્યને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ચેન્જ કરીએ છીએ તો આપણું મુખ્ય ધ્યેય શું છે? તો કે ભાઈ કરતા અને કર્મ આ બંનેના સ્થાન પરિવર્તન વર્તિત કરવાના, એટલે કે આ બંનેના સ્થાન બદલાવાના થાય. એટલે અહીંયા ફરીથી કરતા અને કર્મ ને પહેલામાં આપણે ભણી ગયા કરતા વગરના વાક્યોને પેસિવમાં કેમ ચેન્જ કરવા, હવે આપણે એ શીખવાનું છે કે વોટવાળા વાક્ય હોય તો એમાં કર્મ ન હોય તો આ કર્મ વગરના વાક્યો છે એમને પેસિવ વોઇસમાં કઈ રીતેથી રૂપાંતરિત કરવા, તો એમને કઈ રીતેથી બદલાવાના સેન્ટેન્સીસ વિથ વોટ, વોટવાળા પ્રશ્નાર્થ વાક્યોનું એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરણ આપણે શીખવાનું બાકી છે. બરાબર? એ પૂરું કરીએ પછી થોડું પ્રશ્નાર્થ વાક્યોની પ્રેક્ટિસ કરી લઈએ એટલે આપણું એક્ટિવ પેસિવ પૂર્ણ થાય. પણ આપણે આજના વિડીયોમાં આ ખાલી હુંવાળા વાક્યો જ રાખીએ છીએ, કન્ફ્યુઝન ન થાય. આવતા વિડીયોમાં એટલે કે આવતા લેક્ચરમાં આપણે વોટવાળા વાક્ય શીખશું કે ભાઈ વોટવાળા વાક્યો છે એમનું એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં રૂપાંતરણ કઈ રીતેથી થશે. એઝ અ ક્લિયર?